જીતેશ પરદેશી ધોરણ 9 માં વિજ્ઞાન વિષયમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। પ્રકરણ નંબર 2 આપણી આસપાસના દ્રવ્યો શુદ્ધ છે કે નથી એના વિશે આપણે આજે સમજવાનું છે। તો પહેલો પ્રશ્ન, અલગીકરણ એટલે શું અને તેનું મહત્વ? મિત્રો, અલગીકરણમાં શું આવે? અલગીકરણ એટલે શું કે છૂટા પડવું। અલગીકરણ એટલે શું? છૂટા પડવું। ચાલો, તો કુદરતી રીતે મળતા દરેક પદાર્થ એ રાસાયણિક રીતે તો અશુદ્ધ જ હોય। કુદરતમાં જે બી મળે છે એમાં મોટે ભાગના પદાર્થ રાસાયણિક રીતે શું હોય? અશુદ્ધ હોય। અને હવે આપણે વ્યાખ્યા ભણીશું કે મિશ્રણમાંથી ઘટકો અલગ પાડવાની પદ્ધતિને મિશ્રણમાંથી ઘટકો અલગ પાડવાની પદ્ધતિને શું કહેવામાં આવે? અલગીકરણ। શું કહેવામાં આવે? અલગીકરણ એક મિશ્રણ હોય અને તેમાંથી ઘટકો છૂટા પાડવાની પદ્ધતિને શું કહેવાય? અલગીકરણ। હવે આપણે પોઈન્ટ નંબર 2 ભણીશું, એનું મહત્વ। અલગીકરણનું મહત્વ ઘટકોના અભ્યાસ, મિશ્રણમાંથી છૂટા પડેલા ઘટકોના અભ્યાસમાં અને એ ઘટકોનો ઉપયોગ ક્યાં થશે તેના માટે। ફરીથી મહત્વમાં ઘટકોનો અભ્યાસ, છૂટા પડેલા ઘટકોનો અભ્યાસ અને ઘટકોનો ઉપયોગ। ઘટકોનો અભ્યાસ થઈ શકે અને ઘટકો ક્યાં ક્યાં ઉપયોગી થાય। જેમ પેટ્રોલિયમનું વિભાજ્ય નિષ્કર્ષણ કરતા આપણે એવું સમજાય કે કયા ઘટકમાં કેરોસીનનો ઉપયોગ ક્યાં થાય અને પેટ્રોલનો ઉપયોગ ક્યાં થાય। ઓકે, તો અલગીકરણ અને તેનું મહત્વ કે કુદરતી પદાર્થો રાસાયણિક રીતે અશુદ્ધ હોય છે અને મિશ્રણમાંથી ઘટકો છૂટા પાડવાની પદ્ધતિને શું કહેવાય? અલગીકરણ। એનું મહત્વ બે જગ્યાએ, ઘટકોના અભ્યાસમાં અને ઘટકોના ઉપયોગમાં। હવે આપણે પ્રશ્ન નંબર 2 ભણીશું, અલગીકરણ પદ્ધતિ। જણાવો। ચલો, તો અલગીકરણની પદ્ધતિઓમાં પહેલી પદ્ધતિ હાથથી ચૂંટવું, અને સાદી ભાષામાં શું કહેવાય? વીણવું। શું? વીણવું। બીજું ગાળણ। મિત્રો, એકદમ મિશ્રણમાં છૂટા પાડવાની સૌપ્રથમ પદ્ધતિમાં શું આવે? ગાળણ આવે, છૂટું પાડવું। શું પાડવું? છૂટું પાડવું। બાષ્પીભવન એટલે શું? તો આપણે જાણીએ છીએ કે પ્રવાહીનું બાષ્પમાં રૂપાંતર। પ્રવાહીનું શું? બાષ્પમાં રૂપાંતર। સેન્ટ્રીફ્યુગેશન એટલે આપણે ઉપણવું બી કહી શકાય, હલકા કણો દૂર કરવાની પદ્ધતિ। શું? હલકા કણો દૂર કરવાની પદ્ધતિ। ચારે ચાર ફરીથી ભણીશું। હાથથી ચૂંટવું, પછી ગાળણ, બાષ્પીભવન એટલે પ્રવાહીનું શેમાં રૂપાંતર? બાષ્પમાં। સેન્ટ્રીફ્યુગેશન એટલે હલકા ને ભારે કણો હોય આપણે ઉપણવામાં તો કેવી છૂટા પડી શકે? અથવા ગોળ ફરતા ખાંચાવાળા ટેબલનો એક પ્રયોગ આવશે, એમાં શું કરવામાં આવે? ખાંચા રાખવામાં આવે અને એમાં હલકા ભારે કણો નાખીને એને ફેરવવામાં આવે, એટલે હલકા કણો ઉડી જાય, ભારે કણો ત્યાં આવે। તો અહીં આપણે એટલું જાણવું છે કે હલકા કણો દૂર કરવાની પદ્ધતિ। ઉદ્ધવપાતન, ઘનનું કે પ્રવાહીનું સીધું શેમાં રૂપાંતર? વાયુમાં। કપોળનું ઉદ્ધવપાતન છે। ચુંબકીય અલગીકરણ, આપણે લોખંડને છૂટું પાડવા માટે આ પદ્ધતિ બહુ ઉપયોગી છે। લોખંડનો ભૂકો હોય, એમાંથી લોખંડને છૂટું પાડવું હોય તો ચુંબક આપણે લઈ લે તો લોખંડ ઓટોમેટિકલી છૂટું પડી જાય। કોમેટોગ્રાફી, આપણે બ્લડની અંદર નશાકારક પદાર્થોને દૂર કરવા માટે વપરાય। કઈ વસ્તુ શેના માટે વપરાય એ અત્યારે અગત્યનું નથી, અત્યારે નામ જ છે, પછી કોમેટોગ્રાફીની ટૂંક નોંધ આવશે। તો રુધિરમાંથી નકામા પદાર્થો કે નશાકારક પદાર્થોને દૂર કરવા માટેની પદ્ધતિ। અને વિભાજ્ય નિષ્કર્ષણ, ખબર ને, પેટ્રોલનું છૂટું પાડવું, બરાબર? પેટ્રોલિયમ વાયુમાંથી પેટ્રોલમાંથી પેટ્રોલિયમ વાયુ, નેફ્થા, કેરોસીન, ડીઝલ, મૂંઝવણ તેલ, બરાબર, બળતણ તેલ અને ડામર, બરાબર, એ વિભાજ્ય નિષ્કર્ષણમાં આવે। ફરીથી ઉદ્ધવપાતન, ઘન પ્રવાહીનું સીધું વાયુમાં। ચુંબકીય અલગીકરણ, લોખંડના ભૂકામાંથી લોખંડને છૂટું પાડવા। કોમેટોગ્રાફી, રુધિરમાંથી નશાકારક પદાર્થો દૂર કરવા માટે। અને વિભાજ્ય નિષ્કર્ષણનો ઉપયોગ પેટ્રોલમાંથી ગણીતી પેદાશો મેળવવા માટે। ઓકે, તો મિનિમમ આપણે 6 પદ્ધતિઓ લખી શકાય વ્યવસ્થિત, બરાબર? 8 આપણે સમજા। ઓકે।
તો પ્રશ્ન નંબર 3, સેન્ટ્રીફ્યુગેશન અને સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ કયા સિદ્ધાંત પર કાર્ય કરે? સેન્ટ્રીફ્યુગેશન એટલે શું? હલકા કણો દૂર કરવાની પદ્ધતિ. જ્યારે મિશ્રણમાં શું હોય? હલકા અને ભારે કણો હોય. હલકા અને શું હોય? ભારે કણો હોય. ત્યારે આ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. ચાલો, ત્યારે ગોળ ફરતા ખાંચાવાળા ટેબલ પર શું કરવામાં આવે? ગોળ ફરતા ખાંચાવાળા ટેબલ પર કણો, હલકા ભારે કણોને પડવા દેવામાં આવે. તો ભારે કણો એ સેન્ટર તરફ જશે, કેન્દ્ર તરફ, અને હલકા કણો એ કેન્દ્રથી શું થઈ જશે? દૂર થઈ જશે, ઉડી જશે. ઉપરનું જેવી પદ્ધતિ છે કે જ્યારે આપણે ખબર ઘઉંમાંથી કચરું કાઢવું હોય તો આપણે ઉપરનું આમ અને ઘઉં નીચે ફેંકીએ તો હવાને લીધે ભારે કણ તો નીચે જ પડે, પણ હલકા કણો શું થઈ જાય? ઉડી જાય. તેમ ગોળ ફરતા ખાંચાવાળા ટેબલ પર ભારે કણો એ કેન્દ્ર તરફ કે ખાંચામાં લઈ જાય છે, જ્યારે હલકા કણો ઉડી જાય અથવા શું થઈ જાય? તો કિનારે આવી જાય છે. ઓકે, અને આ પદ્ધતિનું એક બીજું નામ શું છે? કેન્દ્ર ત્યાગી પદ્ધતિ. સેન્ટરને ત્યાગે છે હલકા કણો. હલકા કણો કેન્દ્રને શું કરે છે? ત્યાગે છે. એટલે એ પદ્ધતિનું નામ શું? કેન્દ્ર ત્યાગી. ઓકે, તો હલકા કણો દૂર કરવાની પદ્ધતિને શું કહેવાય? સેન્ટ્રીફ્યુગેશન. બરાબર, કણો કેટલા હલકા અને ભારે કણો ત્યારે આ પદ્ધતિનો ઉપયોગ થાય. ગોળ ફરતા ખાંચાવાળા ટેબલ પર એને પડવા દેવામાં આવે. ટેબલ ફરે ત્યારે શું? ભારે કણો કેન્દ્રમાં રહી જાય અને હલકા કણો શું થઈ જાય છે? ફેંકાઈ જાય છે. આ પદ્ધતિમાં હલકા કણો કેન્દ્રને ત્યાગે છે, એટલે એ પદ્ધતિનું નામ શું છે? કેન્દ્ર ત્યાગી પદ્ધતિ. ઓકે, ચાલો હવે સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિના અનુપ્રયોગ. શું સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિના શું છે? તો અનુપ્રયોગ. ચાલો હવે સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિના અનુપ્રયોગ. ચાલો, તો પ્રયોગશાળામાં શું? પ્રયોગશાળા લેબમાં બ્લડ ને યુરિન એટલે કે રુધિર અને મૂત્રની ચકાસણી કરવા માટે શું કરવા માટે? જેમ ડોક્ટર બ્લડ ને યુરિન ટેસ્ટ કરે તેવી રીતે કરવા આપે, તેવી રીતે કે પ્રયોગશાળામાં રુધિર અને મૂત્રની ચકાસણી કરવા માટે સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ બહુ અગત્યની છે. પછી ડેરી અને ઘરોમાં, ડેરી અને શું? ઘરોમાં મલાઈમાંથી માખણ, શું? મલાઈમાંથી માખણ મેળવવા માટે પદ્ધતિ બહુ અગત્યની છે. પ્રયોગશાળામાં નિદાનાત્મક કસોટીમાં રુધિર અને મૂત્રની ચકાસણી કરવા. બીજું, ડેરી અને ઘરોમાં મલાઈમાંથી માખણ દૂર કરવા માટે શું? મલાઈમાંથી માખણ દૂર કરવા. અને ત્રીજું, વોશિંગ મશીનમાં. શેમાં? વોશિંગ મશીનમાં કપડાને નીચોવીને શું? પાણી બહાર કાઢી નાખવા, અથવા કપડાં ધોવામાં વોશિંગ મશીનમાં કપડાને નીચોવામાં સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ ઉપયોગી છે. બ્લડ ને યુરિનની લાસ્ટમાં બ્લડ અને યુરિનના ચેકઅપમાં, ડેરીમાં મલાઈમાંથી માખણ મેળવવા, અને વોશિંગ મશીનમાં કપડાને નીચોવા માટે. બીજું એક સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિનો એક બીજો એક પોઈન્ટ તમને એક નાનકડો સમજાવવા માંગુ છું કે આ સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિમાં ઘણી વખત શું હોય કે પ્રવાહીને આપણે ગાળીએ તેમાં ઘન કણો એટલા બધા સૂક્ષ્મ હોય કે તે ગાળણપત્રમાં બી ગણાય. તો ત્યારે એને અલગ પાડવા માટે પ્રવાહીમાં અમુક વસ્તુ એટલી સૂક્ષ્મ હોય કે એને અલગ કરવી ભારે પડતી. ઘન કણો પ્રવાહીમાં ઘન કણો પણ એટલા સૂક્ષ્મ હોય કે એ શું છે? એને ગાળણ પદ્ધતિથી દૂર કરાય નહીં. ત્યારે પણ આ સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે. જેમ કે આ પ્રવાહીમાં ઘન કણો કેવા? અતિ સૂક્ષ્મ હોય અને ગાળણની ક્રિયામાં પણ એ પસાર થઈ જાય. બરાબર, એટલે ગાળણની ક્રિયાથી આવા ઘન કણો છૂટા પાડી શકાતા નથી. તો એને છૂટા પાડવા માટે ગાળણ પદ્ધતિ ઉપયોગી થાય નહીં. તો ત્યારે સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. તો લાસ્ટમાં રુધિર અને મૂત્રની ચકાસણી, ડેરીમાં મલાઈમાંથી માખણ, વોશિંગ મશીનમાં કપડાં નીચોવા, અને ચોથું કે જ્યાં ગાળણ પદ્ધતિ ઉપયોગમાં નહીં આવે, બરાબર, ઘન પદાર્થની સ્થિતિ બહુ સૂક્ષ્મ હોય ત્યારે એ ગાળણ પ્રવાહી સાથે ઘન કણો સૂક્ષ્મ હોય એટલે પસાર થઈ જતા હોય ત્યારે
કઈ સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. ટૂંકમાં ઘનકણો એટલા સૂક્ષ્મ હોય કે પ્રવાહીની સાથે ગારણ પત્રમાંથી પસાર થઈ જાય, તો ત્યારે ગારણ પદ્ધતિથી એને છૂટા નહીં પાડી શકાય, ત્યારે સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિથી છૂટા પાડી શકાય છે. ઓકે, કમ્પ્લીટ. આજે આપણે સેન્ટ્રીફ્યુગેશન પદ્ધતિ એટલે શું, એના સિદ્ધાંત અને એના ઉપયોગ વિશે ભણ્યા. ઓકે વિદ્યાર્થી મિત્રો, બાય.